रुपया लाइन ये 6 रुपया बेचे से सरकारी ये ना हम जाओ ने हम बदमाशी तमारी हाँ हमारा सरकार ने नुकसान नहीं थे हम છાચી તમારી હા એમ એ એ એ કારણ કે કોઈ બે ભી કીધો છે અને એમને ખબર હા ભી છે જી છતાં આપણે એક વાર એમ હા કહી જી યસ હા 82 પૈસામાં વીજળી લઈને 6 રૂપિયા વેચે છે તો એટલા બધા સબસિડી ના ની પૈસા નતા હતા વ્યાજ માફી ના એમ બરાબર છે રાઈટ રાઈટ કિશોરસિંહ યસ યસ ઓકે મહેન્દ્રસિંહ હા જી હા જી એ હા જી થેન્ક યુ આપણી સાથે વીરેન્દ્રસિંહ છે જે 2 દિવસ અમારી સાથે દિલ્હી રોકાયા હતા 3 દિવસ છેલ્લે અમે દિલ્હી જઈને અને વીરેન્દ્રસિંહ છે એમનો પોતાનો 4 મેગાવોટનો પ્રોજેક્ટ છે હા જી અને ખાસ તો અત્યારે દિલ્હી જઈને આવ્યા પછી ભી એમને બીજી શું શું કહીએ છીએ વીરેન્દ્રસિંહ હા નમસ્કાર કિશોરસિંહ અવાજ આવે છે કિશોરસિંહ ના આવે છે બોલો હા જી નમસ્કાર દરેક સોલાર મિત્રોને પણ નમસ્કાર કિશોરસિંહ ચિંતનભાઈ ચાણક્યભાઈ એના સાથે મારે દિલ્હી જવાનું થયું ખૂબ જ સારી રીતે જે ટીમ ગઈ હતી એના દ્વારા શાહ સાહેબને અને મોડવિયા સાહેબને મહેન્દ્રભાઈને અને આપણે રૂપાલા સાહેબને આપણે ખૂબ સારી રીતે રજૂઆત કરી શક્યા છે રૂપાલા સાહેબે તો જે ભાષામાં ગુજરાત સરકાર સાથે વાત કરી એ પણ કિશોરસિંહ સાહેબ જાણે છે ને આપણે જાહેરમાં ચર્ચા ના કરી શકીએ એ રીતે ચર્ચા કરી છે એ સિવાય ગુજરાત સરકારમાં પણ સારા પ્રયત્નો દરેકના લેવલથી થઈ રહ્યા છે પણ દરેક સોલાર રોકાણકારો અથવા જે અહીંયા પ્રતિનિધિ બેઠા છે એમને મારી એક જ વિનંતી કે દરેક પોતાના વિધાનસભામાં આવતા ધારાસભ્ય દ્વારા મુખ્યમંત્રી ડેપ્યુટી સીએમ અને સૌરભભાઈને આ વિશેનો એક સારો પત્ર જે આપણને કિશોરસિંહ આપે એ દરેકે દરેક ધારાસભ્ય આ ત્રણને આ લેટર લખે એ ખૂબ જરૂરી છે ને એ તાત્કાલિક પહોંચે એવી એક તો આપણે પેલી વ્યવસ્થા કરવી જોઈએ કુદરત ઈશ્વરની કુદરતની લગભગ ઈશ્વરની આપણને ઉપર કૃપા થવાની જ છે ને આપણે આ બાબતમાં સક્સેસ જશું એવી મને સંપૂર્ણ આશા છે પરંતુ એક મીટિંગ કિશોરસિંહજી એક મીટિંગ રાજકોટ અને એક મીટિંગ મહેસાણા એ પણ એક કરવી જરૂરી છે તો એનું પણ જરૂરી છે એ બહુ જ આપણે આજે એક ડિસિઝન લઈ લઈએ કે રાજકોટ મીટિંગ ક્યારે કરવી છે 2 મિનિટ યસ મૌલિકભાઈ પાનસુરિયા સાહેબ તમે કઈ કહેતા હતા હા સાહેબ એક કહેવાનું એક હતું કે હેલો હા કહેવાનું એક એ હતું કે જે આપણે જવાબ માંગીએ છીએ તો આપતા નથી મૌખિક રીતે કે લેખિત અરજીઓમાં તો આરટીએ હેઠળ કઈ કરીએ તો એમાં કઈ ફરક પડે અને એક બીજું એ પૂછવાનું હતું કે અત્યારે જે તમે બધું મળેલા બધી જગ્યાએ તો તેનો તમારી દ્રષ્ટિએ નિચોડ અત્યારે શું આવ્યો જો મારું સ્ટેટમેન્ટ છે આ કોઈ પેલું નથી અમને અત્યારે અધિકારીની વાત અને બધા મિનિસ્ટરશ્રીઓની વાત એવું એવું કોઈ સ્ટ્રોંગ ડિસિઝન એમને નથી જ આપવી કારણ કે જો નો જ આપવી હોય તો ચર્ચા નો થાય નો જ આપવી હોય તો ચર્ચા નો થાય નીતિનભાઈ સાહેબ સિવાય નીતિન એટલે અમે નીતિનભાઈને મળ્યા છીએ સીએમ સાહેબ સીએમ સાહેબે નીતિનભાઈ એવું કીધું હતું કે આમાં તમારી પોલિસીની અંડરમાં તમને સબસિડી મળવાના ક્યાંય પાત્ર નથી જે દિલ્હી ગયા આજે આપણે કદાચ આમાં મીટિંગની અંદર કોઈ હશે બી મિનિસ્ટ્રીમાંથી કોઈ હશે અધિકારીઓમાંથી બી કોઈ હશે પણ જે મેં ઓબ્ઝર્વ કર્યું છે એ કહું છું કે ગુજરાતમાં આપણને 5 મિનિટ નથી સાંભળતા અહીંયા રૂપાલા સાહેબે અમને સૌથી વધારે વ્યવસ્થિત એવું કહી શકાય કે રૂપાલા સાહેબે મારી પાસેથી 30 પેજની પ્રિન્ટઆઉટ લીધી અને 30 પેજની અંદર નીચે હાઈલાઈટર કરી અને મેં આપી છે અને 1.5 કલાકની મીટિંગ કરી તો આવી એક મીટિંગ માત્ર આપણને સીએમ સાહેબ અને ડેપ્યુટી સીએમ સાહેબ આપે ને તો બી આપણા પ્રશ્ન સોલ્વ થઈ જાય કારણ કે અત્યારે શું થયું છે
કે સીએમ સાહેબ અને ડેપ્યુટી સીએમ સાહેબને આઈએસ અધિકારીઓ દ્વારા સમજાવવામાં આવ્યું છે કે આ પોલિસી નુકસાન છે, આ પોલિસી નુકસાન છે, આ પોલિસી નુકસાન છે. ઇન્વેસ્ટરોને એવો કોઈ ચાન્સ જ નથી મળ્યો કે આપણે સાચા છીએ અને આ ઇન્વેસ્ટરથી ગુજરાત રાજ્યને ફાયદો છે. તો આપણી એક માસ્ટર કી એક જ છે કે આપણને એક ગ્રુપમાં મીટિંગ આપે અને મીટિંગ ઓછામાં ઓછા અડધી કલાકની હોય. કિશોરસિંહ, હા કિશોરસિંહ, હા બોલો બોલો સાહેબ. હા, એક તો રાજકોટ અને મહેસાણાની મીટિંગ તાત્કાલિક આયોજન થાય અને એક થોડુંક આપણને કોલ કરજો. અત્યારે કરું? હા હા કરો. તમે સૌરભભાઈ ને મળી લીધું? ના, બીજું કામ છે આપણું. ઓકે, યસ મોર્નિંગ પ્લીઝ. કિશોરસિંહજી, હા તમને અને વિરેન્દ્રસિંહ પરમાર ને તમારી ટીમ ને મારી શુભકામનાઓ છે. તમે ખુબ એફર્ટ્સ આપો છો, પણ આ સાહેબે જે આરટીઆઈ એક્ટ પ્રમાણે કીધું એમાં મેં આજથી એક વર્ષ પહેલા એમએસએમઈ સેક્ટરમાં આઈટી એમએસએમઈ કમિશનર લેટર લખ્યો હતો કે વી આર ગોઈંગ ટુ એપ્રોચિંગ ધ લોન ફ્રોમ ધ નોન બેન્કિંગ ફાઇનાન્સ કોર્પોરેશન, કેન વી ગેટ ધ બેનિફિટ ઓફ ધ સબસિડી લાઈક ઇન્ટરેસ્ટ સબસિડી એન્ડ કેપિટલ ઇન્વેસ્ટમેન્ટ સબસિડી. તો એમનો અમને જવાબ એવો હતો, બાય લેટર આપેલો છે, મને વાંચેલો છે. તો એમનું એવું કહેવું છે કે તમને આ ઇન્સેન્ટિવ મળશે પણ તમે આરબીઆઈ ની ગાઈડલાઇન પ્રમાણે તમને અગર બેંક લોન મળશે તો. એટલે એ વાતથી તો તાત્પર્ય એવું થાય છે કે એમએસએમઈ ઓલરેડી કન્ફર્મ કર્યું છે કે ભાઈ તમને બેનિફિટ તો મળવો જ જોઈએ, તો પછી અમને ક્યાં વાંધો આવે છે એમ આ લેટર પ્રમાણે સાહેબ, જો આપે વાંચ્યો હોય તો. જો એમને એવું તમારા લેટરમાં લખેલું છે કે યસ સોલાર યુનિટ ઇઝ એમએસએમઈ યુનિટ, રાઈટ? એ કમિશનરે તમને લેટર આપેલો છે સુરત, એનો કહ્યું છે. હેલો, મેં અહીંયા ગાંધીનગર આપેલો છે. હા બોલો બોલો સાહેબ. પ્રદીપસિંહ મળવાનો હતો પણ હું નીકળું તો આ મીટિંગ પૂરી થાય ત્યાં સુધી પહોંચી ન આવું. ચાલુ રાખું ત્યાં હું મીટિંગ ચાલુ રાખું. સર તમે મીટિંગ ચાલુ રાખજો, મારે એક ઇમરજન્સી કોલ છે. યસ મૌલિકભાઈ, તમે બોલી લો. ઓકે, ટૂંકમાં મારું કહેવું એવું જ છે કે આપણે એક પ્લેટફોર્મ અથવા તો વાત કરીએ તો એક સાથે મળીએ, બરાબર, હાઇલાઇટ કરવું. કેમ કે બધી જગ્યાએથી એંગલ આપણે સબસિડી મળવા પાત્ર છે, એ લોકોને નથી દેવી તો આપણે માગીને લેવી પડશે, બરાબર છે. તો એના માટે આપણે હાઇલાઇટ હવે થવું પડશે, કેમ કે પછી આ વાયા વાયા થ્રુ જે જવાબ નથી આપતા. આપણે વારંવાર ભાઈ કે છ મહિનાથી રજૂઆત કરીએ છીએ, તો હવે આપણી પાસે છેલ્લો એક ઓપ્શન વધે. એટલે એવો ઓપ્શન એવો કે અમે હિડીયામાં રાઇટલી મીન્સ કે આપણે નિવેદન કરીશું ભાઈ અમે આવું કરીએ છીએ અને એમાં આપો, ત્યાર પછી ન આવે તો પછી આપણી પાસે ઘણા બધા રસ્તા છે. પણ હવે એવો સમય આવી ગયો છે કે જે આપણે હવે એક મંચમાં મોટો અવાજ કરીએ અને એનો નિર્ણય જે ટૂંક સમયમાં જ આપણે લેવો પડે, કેમ કે સમય આપણી પાસે જઈ રહ્યો છે. હા બરાબર છે. વિરેન્દ્રસિંહ આપ કેવો સક્રિય ઓકે હું કમલમ પહોંચું મારે સીઆર સાહેબ સીઆર પાટીલ સાહેબ તો રોકી સાહેબ ફોન આવ્યો. ઓકે, હું આની મીટિંગમાં એટલે મીટિંગમાં આપણે અવાજ કરાવી દઉં છું, મીટિંગ ચાલુ થઈ ગયું. કિશોરસિંહ, સોરી કિશોરસિંહ, હા જી કિશોરસિંહ, જસ્ટ અ મિનિટ, કે આપણે એવું કરીએ કે એક મંચમાં અથવા તો આજે નિર્ણય લઈએ કે એક મંચમાં મળીએ ક્યાં. આની સિવાય આપણો અવાજ થોડો મોટો કરવો પડશે, આ જોતા એવું લાગે કે આપણે આપતું નથી, એટલે મીન્સ જે દેવા નથી માંગતું તો એ માંગી દે. મૌલિકભાઈ હું તમને હોસ્ટ બનાવી દઉં છું, હું મીટિંગ પૂરી કરું છું, મારે અર્જન્ટ નીકળવું પડે છે ગાંધીનગર. ઓકે, તો મને ડિસ્કસ હવે એ મુદ્દા પર ખાલી કરી કે શું કરીએ કેમ કરીએ આગળ. હા એટલે યસ બોલો બોલો સુથાર સાહેબ. હા જી, આપણી વાત એ હતી કે નાયબ ઉદ્યોગ કમિશનરે મને લેટર લખીને આપ્યો છે સાહેબ, અને એમાં એમણે કન્ફર્મ કર્યું કે આરબીઆઈ ની ગાઈડલાઇન પ્રમાણે તમે અગર લોન લો છો તો તમને ઇન્સેન્ટિવ મળવા પાત્ર છે ઇન ટર્મ્સ ઓફ સબસિડી, બરાબર છે. તો એનાથી તો એવું કથિત થાય જ છે, આજથી એક વર્ષ પહેલા મેં લખ્યું હતું, તો એના ઉપરથી એવું કથિત થાય છે કે એ લોકો એમએસએમઈ બેનિફિટ આપવા તો તૈયાર છે જ. તો પછી આમને ગવર્મેન્ટને ક્યાં વાંધો ના આવજો, આ લેટર મારા ખ્યાલ મુજબ આપણને બહુ સ્ટ્રોંગ બનાવે એવો કેસ છે.
મતલબ સમજાવવા માટે સરકારને એક વર્ષ પહેલાનો લેટર જે હતો ને એ પછી તો આપણે બધા 12,000 ફોર્મ ભર્યા. જી જી બરાબર છે બરાબર છે. પીપીએફ ભરાઈને હજી 3 મહિના નથી થયા. બરાબર છે. એટલે એ લેટર છે એના સિવાય પોલિસીમાં ભી છે. પણ સર મારે અત્યારે ઇમિડિયેટલી કમલમ જવાનું છે. આપણે મરીએ ફરીથી. બરાબર છે. ના મીટિંગ કન્ટિન્યુ તમે રાખો. મીટિંગ પૂરી નહીં થાય. મૌલિકભાઈ તમને મેં હોસ્ટ બનાવ્યા છે. વીરેન્દ્રસિંહજીને મારા નમસ્કાર. મૌલિકભાઈ તમને મેં હોસ્ટ બનાવ્યા છે. તમે હેન્ડલ કરજો. ઓકે. મારે કમલમ જવા નીકળવું પડશે એટલે. ઓકે ઓકે ઓકે. યસ. કન્ટિન્યુ રાખો તમે. નો પ્રોબ્લેમ. ઓકે ઓકે ઓકે. નો પ્રોબ્લેમ. હા જી કમલેશભાઈ. અમારી એવી રજૂઆત હતી કે અમે જે હું 4.2 મેગાવોટ કરી રહ્યો છું મારા 7 યુનિટ છે બરાબર. પણ એકચ્યુઅલ અમને લોકોને હજી ખબર જ નથી. આ તો વાયા વાયા આજે કઈક ક્યાંક થી લિંક આવી અને અમને ખબર પડી કે આવી મીટિંગ ઝૂમ પર રાખેલી છે. તો પહેલા તો બધા દરેક ઇન્વેસ્ટર્સ દરેક એપ્લિકન્ટ જે છે એનું એક લિસ્ટ બનાવવામાં આવે અને દરેકનું ગ્રુપ બનાવીને મેસેજ મૂકવામાં આવે જેથી કરીને અમને ખ્યાલ આવે. બરાબર. જે જેના પીપીએ થયેલા છે એના દરેક ના નંબરો તો હશે જ. તો એ પ્રમાણે તમે કદાચ નંબર ના હોય તો મેળવીને કાં તો દરેક જિલ્લા વાઇઝ કઈક એવું યુનિટ બનાવો કે ત્યાં દરેક પોતપોતાના જિલ્લામાં આ રિપ્રેઝન્ટેશન ચાલુ કરી દે. આ તો ખ્યાલ નથી એટલે આપનો નંબર આપો તો આપને હું કહી દઉં. એ તો કિશોરસિંહ જણાવશે. જનરલી અમે આ રીતના અમરેલી જિલ્લામાં એક ગ્રુપ બનાવ્યું છે અને આજે અમે મોટા આમ કહીએ કે સારા એવા પ્રયાસ સાથે અમે રૂપાલા સાહેબ છે પછી કેમ કે અમરેલી થી બિલોંગ કરે છે ધારાસભ્ય છે પછી અહીંયા જે પ્રમુખ કરાતા છે તેને સારી રજૂઆત કરી. એને કીધું કે આ બહુ મોટી રકમ અમરેલી માટે બહુ મોટી રકમ છે તો અમે આના માટે સારો એવો પ્રયત્ન કરશું અને ત્યારે ત્યારે એને એક મંત્રીઓને અમારી સામે ફોન પણ કર્યો. સીએમ સાહેબ એ સમયે મીટિંગમાં હતા એટલે એ સાંજે ફોન કરશે. એટલે પ્રયત્ન એવો પણ છે કે આપણે કિશોરજી સાહેબ ને તો અમે આજે જોયા. આ બધા જે બેરર્સ ઓફિસ બેરર્સ જે બધા અત્યારે નામ બોલો છો એમને મૌલિકભાઈ મૌલિકભાઈ ને મને 5 મિનિટ લાગશે અહીંથી નીચે ઉતરું એટલું ગાંધીનગર પહોંચતા વાર લાગે એટલી બસ. વારીના ઓનર વિરેનભાઈ જોડાયા છે વારી સોલાર માંથી. ઓકે અનમ્યુટ કરો ને. ઓકે ઓકે થેન્ક યુ. યસ વિરેનભાઈ. વિરેનભાઈ તમે કોર્સ બનાવેલા છે? મેં વારી મોટું કહેવાય ને ભાઈ એમને કેવું પડે ને. યસ યોર વિરેનભાઈ દોશી નથી એમાં. વિરેનભાઈ કયા નંબર થી છો તમે? વિરેનભાઈ ના નામ થી છો તમારો ફોટો દેખાડો બધાને ખબર પડે ને. વિરેનભાઈ એટલે કે વારી જે આપણે ઇન્ડિયાનું પ્રાઇડ કહેવાય અને વારી એનર્જી એટલે જસ્ટ બધાને ખબર છે વારી નામ એટલે સોલારમાં વારી વિશે કઈ સમજાવવાનું ન હોય
પણ ઓલવેઝ કોઓપરેટિવ, ત્રણે ત્રણ બ્રધર, અમારા ફેમિલી રિલેશન છે અને વારી નો ભી બહુ મોટો રોલ છે સોલાર ની અંદર. તો વિરેનભાઈ આપણી રિક્વેસ્ટ ને માન દઈને આવેલા છે અને વિરેનભાઈ બે મિનિટ તમારે કઈક પૂછવાનું હતું. યસ કિશોરભાઈ, પ્રણામ બધાને. યસ, બસ એક જ, જે ગઈકાલે અને આજે પણ ચતુર્વેદી સાહેબ સાથે એમએનઆરડીમાં વાત થઈ, એમનું એક જ કહેવાનું છે કે જેઈઆરસીએ જયારે આ પ્રાઇસ ડિફાઈન કર્યા છે એમાં સબસિડી નું ડેફિનેશન શું લીધું છે, તો તમે લોકો આમાં આગળ વધો અને અમારા બધાનો એમાં સપોર્ટ રહેશે. એટલે આજે પણ રાતના પાછી મિટિંગ છે, પણ અત્યારે ઓફિસમાંથી નીકળ્યા ત્યારે એક જ વાત હતી એમની કે તમે જેઈઆરસીએ જયારે આ પ્રાઇસ ડિફાઈન કર્યા 2.83, એના અંદર શું લીધું છે એ લોકોએ. ઓકે, તો તમે કે કારણ કે આમાં જેવી લોકોની સી મિસ્ટેક થઈ છે કિશોરભાઈ, મિસ્ટેક થઈ છે, પણ હવે એ લોકો બધા આઈપીએસ આઈએસ બધું જ છે એમની પાસે. આપણે છેલ્લે બિઝનેસમેન છીએ એટલે એક લિમિટ સુધી આપણે લડી શકશું, કારણ કે આપણને આવતીકાલે બીજો કઈક મોટું દેખાશે એટલે આમાંથી ફોકસ આપણો શિફ્ટ થઈ જશે બધાનો. રાઈટ સર, એગ્રી. એટલે એમનું એક જ ઈચ્છા છે. તમે હમણાં ગાંધીનગર નીકળી રહ્યા હતા એટલે મેં તમને ફોન કર્યો કે એક જેઈઆરસી નો જો ક્યાંક થી ન મળે તો હું આવતીકાલે તો હું ટ્રાય કરું છું કે જેઈઆરસી આ પ્રાઇસ ક્યાંથી ડિફાઈન કરે. સર, અમારા રાજીવ ગુપ્તા સાહેબ સાથે મીટિંગ છે. જી, અને રાજીવ ગુપ્તા સાહેબે થોડું સિરિયસ લીધું છે. જી, અને અત્યારે બધું જ, એટલે રણજીત કુમાર સાહેબ જે અત્યારે એમએસએમઈ કમિશનર છે, જી, તો એની સાથે બી મીટિંગ છે. હવે જો પ્લાનિંગ કરીએ છીએ એવું હશે તો પછી એને ઝૂમ માં કન્વર્ટ કરી દેશું જો એ પરમિશન આપશે તો. બિલકુલ બરાબર છે. બિલકુલ. ઓકે સર, થેન્ક યુ સો મચ બધાને. થેન્ક યુ તમે જોડાયા એ માટે, રીઅલી થેન્ક યુ સર. ના ના, બિલકુલ નહીં, થેન્ક યુ. હવે અમને લાગે છે કે સબસિડી મળશે એમ. ના ના, ફૂલ છે. હું તમને બધાને ખાલી એક વાત કરી દઉં સાહેબ, કે તમારા બધા વતી ઓલમોસ્ટ મારા પાસે ઓપનલી ફ્રેન્કલી કહું છું કે લગભગ 90 કરોડ રૂપિયા મારી પાસે ડિપોઝિટ પડી છે મોડેલ ની સામે. મારી જો 22-30 મેગાવોટ ની પેનલ છે એડવાન્સ. મારાથી મોટાભાઈ હિતેશભાઈ દિલ્હીમાં જ છે અને અત્યારે ત્યાં અમે વાત થઈ હતી મારી. બિલકુલ. ઓકે સર, થેન્ક યુ સો મચ. થેન્ક યુ સર, થેન્ક યુ.